પપ્પા બક્કી બેન ના હાથમાં ચોપડી દેખાય ને એમાં લખી ના આપો હું બોલું છું પણ અવાજ નથી નીકળતો ખબર છે કે બીજું બોલો પપ્પા શો પહેલા તમારો અવાજ ગયો આઘાત લાગે કે ડર લાગે પપ્પા તમને કોઈ ટેન્શન છે ડર લાગે છે જો પપ્પા આ બધું નોર્મલ છે અને છે ને સ્ટેજ ફિયર કહેવાય એટલે કોઈ માણસ હજાર લોકોની સામે સ્ટેજ પર આવી જાય ને તો પગે ધ્રુજારી છૂટે ગળે શોષ પડે આંખે અંધારા છવાઈ જાય હું શું કહું છું પપ્પા આ તમારી પાઘડી પહેરી લો આમાં તમારો ડાયલોગ અટવાય લાગે છે આ તો સલાહ આપીને હું જ અટવાયો હે સંદીપ સાલા રાઇટર તું હમણાં શાંતિ રાખ ને એ તો એમાં એવું છે કે સ્ટેજ પર બહુ બધા લોકોની સામે જ્યારે પહેલા ક્યારેય પરફોર્મ ન કર્યું હોય અને પહેલી વાર પરફોર્મ કરવાનું આવે તો જરા આવું થાય આમ ગળામાંથી અવાજ જતો રહે ને એવું બધું થાય મમ્મી સંદીપ હમણાં એ જ બોલ્યો આવું જ બોલ્યો આ શું છે કે હું મારા રોલમાં એટલી ઇન્વોલ્વ થઈ ગઈ છું ને કે મારા ડાયલોગ સિવાયના બીજાના ડાયલોગ કોણ ક્યારે બોલ્યું એ મને ધ્યાનમાં જ રહેતું નથી સોરી અંકલ તમે ઠીક તો છો ને તમને શોનો કોઈ ટેન્શન છે નિશા પપ્પાનો અવાજ ગયો છે તારો નહીં અરે હા એટલે અંકલ તમે શું કહેવા માંગો છો કે તમે ડ્રિંક કર્યું છે દિશા ડ્રિંક ને અને અવાજ ને શું લેવા દેવા અને પપ્પા ડ્રિંક ના કરે એક તો તારી સ્ક્રિપ્ટ માં એટલા ફાલતુ અને અઘરા અઘરા શબ્દો છે ને મને લાગે છે કે અંકલ ના ગળામાં કોઈ અઘરો શબ્દ અટકી ગયો હશે લાલચોક ત્રણ રસ્તા ત્યાં એક બહુ સારા ડોક્ટર છે પણ એમને ત્યાં ભીડ બહુ હોય છે અરે અત્યારે તો જવાશે પણ નહીં મમ્મી શો શરૂ થવામાં ફક્ત 2 મિનિટ રહી છે ને તું લાલચોક અને ત્રણ રસ્તા વિશે વાત કરે છે ઓ અંકલ તમે છે ને ઉલટી કરવાનો પ્રયત્ન કરો કઈ અટકી ગયું હશે ને તો નીકળી જશે એક મિનિટ એક મિનિટ પપ્પા કદાચ પકડ માંગે છે એમને ગળામાંથી કઈ ખેંચવું છે એક મિનિટ પપ્પાનો અવાજ ગયો તો શું થયું મારો અવાજ તો છે ને હું એમનો ડાયલોગ પ્રોમ્પ્ટ કરીશ પણ મોટા અવાજે અરે પણ તું પણ તો સ્ટેજ પર હશે ને અરે આંટી પપ્પાની જ્યારે એક્ટિંગ ચાલતી હશે ને ત્યારે હું પડદાની પાછળથી એમના ડાયલોગ બોલીશ વાહ શું આઈડિયા છે સંદીપ એ ચલો ચલો હવે નટવરભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે ચલો ચલો જલ્દી ચલો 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 ઉભે ભાઈ ઓલ ધ બેસ્ટ आङ्गिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम् आहार्यं चन्द्रताराधि त्वं नमः सात्विकं शिवम् त्वं नमः सात्विकं शिवम् त्वं नमः सात्विकं शिवम् ॐ शान्ति शान्ति शान्तिः वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा गणपति बाप्पा भोर्या मंगल मूर्ति भोर्या મંદિર મામા કી જય ચાલો ચાલો હવે સૌપ્રથમ ટીમ જે નાટક ભજવશે ટીમ છે સર અમારી વિનંતી છે અમે લોકો પહેલા નાટક ભજવીએ ઠીક છે મને કોઈ વાંધો નથી પણ મને વાંધો છે તને શેનો વાંધો છે અમારે નાટક પહેલા ભજવવું છે એમાં ખોટું શું છે તું જે કરે એમાં કઈ ખોટું ના હોય એવું તો માની જ ન શકે અરે અરે આમ ઝઘડો નહીં ચારુ એ લોકોને પહેલા નાટક કરવા દે ને આપણને શું ફરક પડે છે
અને ચારુનું નાટક તો એટલું ખરાબ છે કે આપણું નાટક જોયા પછી નટવરભાઈ ચારુનું નાટક જોવા માટે રોકાશે જ નહીં, એની મને પૂરી ખાતરી છે. જા જા નવરી, નટવરભાઈનો સમય શું કામ બગાડે છે? તું ભંગાર નાટક લઈને છે ને, અહીંયાથી ખસી જા ને અમને અમારું નાટક કરવા દે. ચારુ, આ તું બહુ ખરાબ વાત કરી રહી છે. મને અત્યારે અમારા ડાયલોગ યાદ રાખવાનું ટેન્શન ના હોત ને તો હું તને બરાબર જવાબ આપત. તમને ડાયલોગ નું ટેન્શન તો અમને નથી. તમે કરો એ નાટક અને અમે કરીએ એ નોન નાટક. એટલે કે નાટક નહીં. મમ્મી તને કોઈ કઈ કીધું? અમે પણ કેટલું જ કીધું કે અમને નાટક પેલું કરવા દો બોસ. અમાર જરૂર દિશાની કોઈ ચાલ છે? એક મિનિટ પ્લીઝ જગાડવાનું બંધ કરો. શું છે? આઈ થિંક તમે જરા સમજદાર લાગો છો. પ્લીઝ આ લોકોને સમજાવતે ઝઘડા ઝઘડી ન કરે, શાંતિ રાખે. શાંતિ જી જી હું સમજાવું છું મારે. એ શાંતિથી સમજાવું છું. એ જો જો આવી રીતે છે ને ઝઘડવાથી કઈ ફાયદો નથી. આપણે શાંતિથી આ વાતનો ઉકેલ લાવીએ. કેમ કેમ તમે લોકો નાટક શું કામ પહેલા ભજવો? અરે અમને લોકોને કઈ બેવકૂફ સમજો છો? એમાં સમજવાની શું જરૂર છે? નાટક તો અમારું જ પહેલા ભજવાશે. પણ પહેલા પરમિશન મેં માંગી હતી. એટલે અમે કે બે નંબરના નાટક વાળે છે કે બીજા નંબરે નાટક ભજવીએ? અરે પણ આમાં નંબરનો સવાલ જ નથી. આ તો ઠીક છે ને, તો તમે ભજવો ને બીજા નંબરનું નાટક. અરે પણ કોઈ પણ નંબરે કોઈ પણ નાટક ભજવે એમાં આપણને શું ફરક પડે છે? તમારું નાટક એટલે કે બંને ટીમનું નાટક સાથે ભજવાશે. અરે પણ નટવરભાઈ આ કેવી રીતે પોસિબલ છે? કેમ પોસિબલ નથી? અરે પણ બંનેના નાટક એક સાથે ભજવાશે તો તમને કન્ફ્યુઝન નહીં થાય? જરાક પણ નહીં. આટલા વર્ષોનો નાટકનો અનુભવ ક્યારે કામ લાગશે? ડોન્ટ વરી એક કામ કરો, એક ટીમ આ બાજુ ભજવશે, બીજી ટીમ આ બાજુ ભજવશે. ચાલો ચાલો ભજવો, ચાલો ભજવો ભજવો. અરે ઓકે આ બાજુ. ઓકે તો ડબલ ઓકે. હો કમ ઓન ઓલ ધ બેસ્ટ. નમસ્કાર, ન્યુ થિયેટર ગ્રુપ સ્ટાર્સ રજૂ કરી એક ફેરફાર પાર્ટ કોમેડી પત્ની પિયરમાં પતિ લાઈટ તો ઓન કરો, કઈ દેખાતું જ નથી ભાઈ. એ પપ્પા જી, તમારા ચશ્મા તો કાઢો. અરે હવે કઈ જ નથી દેખાતો. એ પોતાના ચશ્મા તો પહેરો. નમસ્કાર નમસ્કાર, તમે પરણેલા છો કે સુખી છો? જવાબ આપવાની જરૂર નથી, કારણ કે તમારા હાસ્યની અંદરની રહેલી વેદના છે ને એ મને બરાબર સંભળાય છે. આમ જોવા જઈએ તો દરેક પુરુષ છે ને એ એક્ટર જ હોય છે, કારણ કે એ પરણેલો હોય છે અને મજામાં પણ હોય છે. બરાબર ને? વાહ વાહ વાહ, ક્યા બાત હે. વેરી ગુડ વેરી ગુડ. તલવાર જેવી ધારદાર નજર સાથે અને આંખોમાં સામેવાળાને નજરની ધારથી કાપી નાખવાની કુવત સાથે વીર બકો પાગડાવાળો અધિરાઈથી આંટા મારી રહ્યો છે. એના સશક્ત બાવડા પવનના જોશને ટકરાઈને ભોય ભેગા કરી નાખે છે. પપ્પા, આપણે એ લોકોનું નાટક નથી જોવાનું. આપણો સીન શરૂ કરો. ચાવાળો ઓલ ધ બેસ્ટ મમ્મી. થેન્ક યુ. એની આંખોમાં મચાલની જ્વાળા બબૂકે છે. એના પગલાથી ધરતી ધ્રુજી રહી છે. અચાનક એ ઊભો રહી આકાશમાં જુએ છે અને કહે છે, કોણ છું હું? શું કરી રહ્યો છું આ ઉની પર? ફટ છે મને
मने जो मारा पिता ना हत्यारा ने शोधी मारा हृदय में बढ़ती वेर नी आग ने तृप्त ना करू तो